હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું કોરું શાક. આ શાક ઉનાળામાં કેરીના રસ જોડે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવ્યું છે. અહીંયા મેં 500 ગ્રામ ગુંદા લીધા છે અને એની જોડે લીલા મસાલામાં 2 ગ્રીન ચીલી, આદુ અને 4 થી 5 કળી લસણની લીધી છે. તો સૌથી પહેલાં હવે ગુંદાની જે ડાળખી અને એના ઉપર રહેલી જે કેપ જેવો ભાગ હોય છે એ અલગ કરી લેવાનો છે. તો અહીંયા આ રીતે બસ મેં બતાવ્યું છે એ પ્રમાણે બધા જ ગુંદા ઉપરથી ડાળખા અને એના ઉપર રહેલી કેપ અલગ કરી લઈશું. હવે આપણે આ ગુંદાને 5 મિનિટ પાણીમાં ઉકાળવાના છે. તો અહીંયા મેં ઓલરેડી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં હું બધા જ ગુંદા એડ કરી દઈશ. ગુંદા અહીંયા આપણે 5 મિનિટ જેટલા જ ઉકાળવાના છે. જેટલો એનો કલર ચેન્જ થાય એટલો જ એને આપણે ઓવરકુક નથી થવા દેવાના. એને આવી રીતે કાણાવાળા વાસણમાં નીકાળી દઈશું. એના ઉપર ઠંડુ પાણી રેડી દઈશું જેથી કરી એ ઓવરકુક ન થઈ જાય. બસ તો હવે આ ગુંદાને ઠંડા થવા દઈશું અને આપણે એમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં 500 ગ્રામ ગુંદાની સામે 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. અહીંયા મસાલો થોડો વધારે જ બનાવીશું કારણ કે આપણે ભરવામાં એની જરૂર પડે જ છે. હવે એ ચણાના લોટને આપણે ધીમા ગેસ પર કોન્સ્ટન્ટ હલાવતા જઈને શેકી લેવાનો છે. ચણાના લોટમાંથી સ્મેલ આવે ત્યારે સમજી જવાનું કે તે શેકાઈ ગયો છે. તો એમ કરતાં એને શેકાતા 5 થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે તેને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનો છે અને એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો લીલા મરચાં, લસણની પેસ્ટ, 1 ઇંચ આદુનો ટુકડો છીણી લઈશું, 1 ચમચી તલ, અડધી ચમચી અજમો આ રીતે હાથથી મસળીને એડ કરીશું. કોથમીર એડ કરીશું. અહીંયા મારી જોડે લીલી કોથમીર વધારે ન હતી એટલે મેં થોડી સૂકી કોથમીર પણ એડ કરી છે. ધાણા જીરું અહીંયા આપણે થોડું વધારે એડ કરીશું, તેનો ટેસ્ટ સારો આવે છે. આ ધાણા જીરું મેં ઘરે જ બનાવેલું છે. એની લિંક પણ તમારે જોવી હોય તો મારી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. અડધી ચમચી લાલ મરચું. અહીંયા મેં લાલ મરચું ઓછું એટલા માટે નાખ્યું છે કે લીલા મરચાં ઉપયોગ કર્યા હતા. 1 ચમચી હળદર, પિંચ હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ એડ કરીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમે એને અવોઇડ બી કરી શકો છો. 2 ચમચી લીંબુનો રસ. અહીંયા મેં 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો હોવાથી અડધી ચમચી ખાંડ એડ કરી હતી. તો ખાટો મીઠો ટેસ્ટ સરસ આવે છે. હવે મૂળ માટે એમાં તેલ એડ કરીશું. તેલ એડ કરીને બધા મસાલા બરાબર હાથથી મિક્સ કરી લઈશું. મિક્સ કરતાં જો તેલ ઓછું પડે તો તમે એડ કરી શકો છો. અહીંયા મેં એડ કર્યું જ છે. બસ આ રીતે મુઠ્ઠી પડે એટલું મોણ અંદર એડ કરીને લોટ તૈયાર કરવાનો છે. હવે ગુંદામાંથી આપણે બિયા કાઢી લઈશું. તો 2 હાથ આંગળી વચ્ચે પ્રેસ કરવાથી તરત જ એમાં કાપો પડી જાય છે અને એમાં આવી રીતે ચપ્પાની મદદથી તમે બીજ બહાર કાઢી શકો છો. આવી રીતે બધા જ ગુંદામાંથી આપણે બીજ કાઢી લઈશું. આપણે બીજ જ ખાલી કાઢીશું, એમાંથી એક્સ્ટ્રા જે ચીકાશ છે એ નહીં નીકાળીએ કેમ કે ગુંદા ખાવાનો પછી પર્પઝ રહેતો નથી. અને આ રીતે ચણાના લોટનો મસાલો એમાં ભરવાનો હોવાથી જ્યારે શાક બનીને તૈયાર થાય છે તો ખાવામાં બહુ ચીકણા લાગતા નથી. હવે મેં અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે બધા ગુંદામાં આ રીતે તૈયાર કરેલો મસાલો ભરી લીધો હતો. બધા જ ગુંદા આ રીતે ભરીને તૈયાર કરી લીધા હતા. તમે જોઈ શકો છો 2 ચમચી જેટલો જ મસાલો બચ્યો છે. બધો જ મસાલો વપરાઈ ગયો છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો અહીંયા વઘારમાં આપણે રેગ્યુલર શાકમાં જે તેલ વાપરીએ છીએ એના કરતાં થોડું તેલ વધારે વપરાશે. તેલ એડ કરી તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને આપણા તૈયાર કરેલા ગુંદા એડ કરી દઈને બરાબર મિક્સ કરી લઈશું. ગુંદા એ રીતે મિક્સ કરવાના છે કે બધા જ ગુંદાને પ્રોપર તેલ અડે. અને આ રીતે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે હલાવતા જઈશું. આ શાક આપણે ધીમા ગેસ પર જ કરવાનું છે કેમ કે એમાં પાણી એડ નથી કરવાનું. એટલે જો ફ્લેમ વધારે હશે તો ગુંદા નીચે અડી જવાની બીક રહે છે.
ચપ્પાની મદદથી ચેક કરીશું કે ચડ્યા છે કે નહીં. તો હજુ અહીંયા ગુંદા કાચા છે, તો એને ફરીથી આપણે 5-1 મિનિટ ચડવા દઈશું. આ રીતે કોન્સ્ટન્ટ વચ્ચે હલાવતા જ જવાનું છે. જો તમને ઓછું તેલ લાગતું હોય તો તમે થોડું તેલ પણ પાછળથી એડ કરી શકો છો. તો બસ ચપ્પાની મદદથી હું ચેક કરીશ. તમે જોઈ શકો છો કે આસાનીથી ચપ્પા ઉપર આવી જાય છે. તો એ ફ્લેમ બંધ કરી ઢાંકી અને 5 મિનિટ એને આપણે સીજવા દઈશું. ગુંદાને આવી રીતે ગેસ બંધ કરીને 5 મિનિટ પછી ઉપયોગ કરતાં ખાવામાં ટેસ્ટી લાગે છે, બિલકુલ ચીકણા લાગતા નથી. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા નોટિફિકેશન તરત મળે. થેન્ક્સ ફોર વોચિંગ.